સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે તહેવારોમાં ખવાતી અને સુરતની ખૂબ જ ફેમસ એવી ઘારી ઘરે બનાવીશું, તે પણ ખૂબ જ ઇઝી રીતે। અહીંયા હું 1 કપ મેંદાનો લોટ લઈ રહી છું, વજનમાં 80 ગ્રામ છે। જો તમે કોઈ દિવસ ન બનાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો। અને અહીંયા થીજેલું એવું 2 ચમચી ઘી લેવાનું છે। ઘી થીજેલું હોવું ખૂબ જરૂરી છે। હવે ઘીને આપણે લોટમાં મિક્સ કરી દેવાનું છે, મોણ આપીએ તે રીતે। બધું જ ઘી સારી રીતે આપણે અંદર પ્રોપરલી મિક્સ કરી દેવાનું છે। આ ખાવામાં આ ઘારી ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં સરળ રીતે બનીને તૈયાર થાય છે। તો હવે આપણો લોટમાં ઘી સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો અહીંયા આપણે થોડું થોડું ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું છે અને તેનો એક પ્રોપર લોટ બાંધી લેવાનો છે। અહીંયા પાણી મેં 1/3 કપ જેટલું પાણી લીધું છે, 1 કપનો 3જો ભાગ જેટલું પાણી લીધું છે। લોટ આપણે થોડો કઠણ બાંધવાનો છે, એટલે કે પૂરીનો લોટ જેવો હોય છે તેવો બાંધવાનો છે। કુલ 1/3 કપ પાણીની જરૂર પડશે। તો આ રીતે આપણે થોડો કઠણ પૂરીનો જે રીતે લોટ હોય છે તે રીતે આપણે લોટ રેડી કરવાનો છે। તો હવે આપણો લોટ રેડી છે। ઘી નાખી થોડો ચીકવી દેવાનો છે અને ત્યારબાદ આપણે તેને 10 મિનિટનો રેસ્ટ આપીએ। લોટ રેસ્ટ લે છે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈએ। અહીંયા મેં 1/4 કપ પિસ્તા લીધા છે, તેને આપણે મિક્સરમાં પ્લસ મોડ પર ગ્રાઇન્ડ કરી લીધા છે। તમે ચીલી કટર આવે છે તેમાં પણ કરી શકો છો અને ચપ્પાની મદદ વડે પણ આવી રીતે પીસ કરી શકો છો અને થોડો અધકચરો એવો ભૂકો કરી શકો છો। અહીં 1/4 કપ જેટલી બદામ લીધી છે, તેને પણ પ્લસ મોડ પર આપણે કરી દેવાની છે। તો આ રીતે આપણા પિસ્તા અને બદામ બંને થઈ ગયા છે। ચીલી કટરમાં પણ થઈ શકે છે આરામથી। તો આ પ્રમાણથી તમે જો કોઈ દિવસ ઘારી બનાવી નથી અને આ માપ ફોલો કરશો તો તમારી ઘારી પહેલી જ વારમાં પરફેક્ટ બનશે। આ માપ પરફેક્ટ માપ છે, આ માપ પરફેક્ટ રીતે ફોલો કરજો। હવે આપણે અહીંયા મેં 70-80 ગ્રામ જેટલો મેંદો લીધો હતો, તેની સામે 70 ગ્રામ જેટલો માવો લીધો છે। માવો આપણે ફ્રીજમાં હોય છે, એટલે ફ્રીજમાં બનાવવાનું હોય ત્યારે 1 કલાક પહેલાં માવો બહાર કાઢી નાખવાનો છે અને તેને હાથથી જ આમ મસળવાથી સરસ એવો મસળાઈ જાય છે। છીણવાની કંઈ જરૂર પડતી નથી। આપણે માવો બહારથી લાવતા હોઈએ છીએ એટલે માવાને થોડો ગરમ કરવો એટલે કે શેકી લેવો ખૂબ જ જરૂર છે। આ રીતે માવામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે થોડો નોર્મલી આપણે માવાને શેકી લેવાનો છે। શેકેલા માવાનો ટેસ્ટ ઘારીમાં ખૂબ જ સરસ આવતો હોય છે। તો આપણો માવો શેકાઈ ગયો છે। અહીંયા આપણે 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકવાનું છે અને ત્યારબાદ 2 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે। ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું। અત્યારે 2 ચમચી ઘી લીધું છે, પછી ચણાનો લોટ શેકતી વખતે આપણને જરૂર લાગે તો બીજું ઘી એડ કરીશું। ઘારી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે બહારથી ઘારી લેવા જઈએ તો એ ખૂબ જ મોંઘી પણ પડતી હોય છે અને મોંઘી મીઠાઈ તરીકે ઓળખાતી હોય છે, પણ આપણે ઘરે ખૂબ જ હાઇજીન રીતે અને ઓછા ખર્ચમાં ખૂબ જ સરસ રીતે બનાવી શકીએ છીએ। આમ જે માપ મેં ફોલો કર્યું છે તે માપથી 13-14 ઘારી બનીને તૈયાર થઈ જાય છે। આપને જો વધારે બનાવી હોય તો એ રીતે માપ ફોલો કરવાનું છે। તો ચણાનો લોટ 2-3 મિનિટમાં શેકાઈ જશે। ઓછો ચણાનો લોટ છે એટલે શેકાતા બહુ વાર નહીં લાગે, ફટાફટ શેકાઈ જશે। એની ખુશ્બુ બહાર આવવા માંડે એટલે આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે। હવે આપણે જે બદામ પિસ્તા છે તે જ બાઉલમાં ચણાનો લોટ એડ કરી દઈએ। આ ઘારી કંદોઈની ઘારી બને છે તેના કરતાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે અને પાછી ફટાફટ પણ બની જાય છે। ઘણીવાર આપણને ઘારી ખાવાનું મન થતું હોય છે પણ જાતે બનાવતા હોતા નથી। તો મિત્રો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને એ પણ ઓછા ખર્ચમાં આપણે બનીને રેડી થઈ જશે। તો બધી જ વસ્તુઓ આપણે અહીંયા મિક્સ કરી દીધી છે। શેકેલો માવો, શેકેલો ચણાનો લોટ, બદામ, પિસ્તા, તો આ બધું આપણું એડ થઈ જાય
ત્યારબાદ એને આપણે સારી રીતે ઠંડુ થાય ત્યારબાદ જ એડ કરવાનું છે ને 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરી દેવાનું છે. તો હાથથી જ સારું એવું મિક્સ કરી દેવાનું છે. સ્ટફિંગ છે એ ઠંડુ હોવું ખૂબ જરૂરી છે, ઠંડુ કરવું જરૂરી છે. ત્યારબાદ આપણે ચમચી વડે પણ મિક્સ કરી શકીએ છીએ, પણ હાથથી ખૂબ જ સરસ ઇઝીલી પ્રોપર મિક્સ થઈ જતું હોય છે. તો હવે આપણે આમાં ગળપણ માટે ખાંડ ઉમેરવાની છે. જે બુરું ખાંડ આવે છે તે લીધી છે, તમે 1/4 કપ લીધી છે. અને તમે ચાહો તો સાકર પણ લઈ શકો છો અને બુરું પણ લઈ શકાય છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે જેવું ગળપણ ખાતા હોય એ પ્રમાણમાં ખાંડ લેવાની, સાકર કે ખાંડ લેવાની હોય છે. ઘણા ઘરોમાં ઓછું ખવાતું હોય છે, ઘણા ઘરોમાં વધારે સ્વીટ ખવાતું હોય છે, તો એ પ્રમાણે લેવાની છે. અહીંયા હું 1 ચમચી જેટલી બીજી ખાંડ ઉમેરી રહી છું, એટલે કુલ 1/4 કપ જેટલી સાકર અને 1 ચમચી જેટલી બીજી, એટલે આ પ્રમાણે હું એડ કરી રહી છું. અને આ સ્ટફિંગ તમારું આ સમયે જો તમને ઢીલું લાગતું હોય કે ઢીલું થઈ ગયું છે તો તમે પિસ્તા પણ એડ કરી શકો છો, બદામ પણ દળીને એડ કરી શકો છો. સારું એવું આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે પ્રોપર શેપ આવે તે માટે પેલું કેસર લીસોટવાની અને એલચી લીસોટવા માટેની જે નાની ખાણી આવે છે ને તે મેં લીધી છે ને તેમાં સ્ટફિંગ આમ બરાબર લેવલથી પ્રેસ કરીને અંદર નાખી આ રીતે પ્રોપર શેપમાં આવી જાય છે. માટે મેં ટીકી જેવો શેપ આવે અને બધી જ ટીકી સેમ શેપની બને એના માટે આ રીતે આવો આઈડિયા વાપર્યો છે. તમે હાથમાં લઈને પણ આવો ગોળ શેપ આપી શકો છો. જો તમારી પાસે વ્યવસ્થા આવી ના હોય તો હાથમાં લઈને પણ ગોળ શેપ આપી શકાય છે. પણ આ શેપથી બધી જ ટીકી એક સરખી બને છે અને આરામથી આપણે જે પૂરી કરીશું એમાં સ્ટફિંગ તરીકે મૂકી શકાય છે. માટે આ રીતે કોઈ પણ વસ્તુ હોય ગોળ રાઉન્ડ શેપમાં એમાં એની અંદર સ્ટફિંગ નાખી પ્રેસ કરી તમે પ્રોપર શેપ પણ આપી શકો છો. તો બધી જ આપણે બધા સ્ટફિંગનું આ રીતે ટીકી કરી દેવાની છે અને થોડી પ્રેસ કરી બધી જ ટીકી આ રીતે આપણે રેડી કરી દઈશું. તો આપણી ટીકી ખૂબ જ સરસ સ્ટફિંગથી રેડી થાય છે. આ માપથી અંદાજે 13-14 જેટલી ઘારી બનીને રેડી થશે. યુઝ્યુઅલી સુરતમાં જે ઘારી મળતી હોય છે ને તે મોટી હોય છે, પણ અહીંયા આપણે એક જ બાઇટમાં ખવાઈ જાય એવી મેં ઘારી બનાવી છે, જેથી નાના છોકરાઓને આપીએ તો બગડે નહીં અને એક જ બાઇટમાં આપણી ઘારી ખવાઈ જાય. તો બધી જ આપણી ટીકીઓ પ્રિપેર થઈ ગઈ છે. તો હવે આપણે આપણા લોટને થોડો ચીકવી લઈએ શરૂઆતમાં અને ત્યારબાદ પૂરી વણવાની છે. એના લુવા કરી લેવાના છે, એક સરખા લુવા બધા જ આપણે આ લોટના કરી લેવાના છે. લોટ પણ પરફેક્ટ છે, સ્ટફિંગ પણ પરફેક્ટ છે. હવે આપણે તેની નાની નાની પાતળી પાતળી પૂરી વણી લઈશું. આ પૂરી માટેનું લેયર જે છે, ઘારી માટેનું લેયર છે એ પાતળું હોવું ખૂબ જ જરૂરી છે. એની સાઈડો પરથી આપણે તેને વણવાનું છે. તેનું લેયર છે એ જાડું નથી હોતું, પાતળું જ હોય છે. માટે તેની પાતળી એકદમ જ પાતળી પૂરી વણવાની છે. જો અહીંયા આપણો લોટ થોડો ઢીલો હોત તો પૂરી સારી વણાત નહીં. અને જો હજુ તમારો લોટ થોડો ઢીલો થઈ ગયો હોય તો તમે પાટલી વેલણ ઉપર તેલ પણ લગાવી શકો છો. આ રીતે ચપટી વાળતું જવાનું છે અને આપણી જે ઘારીનું લેયર છે એ ફિટ કરતું જવાનું છે. અને ઉપરનો લોટ વધારે હોય, પૂરી મોટી હોય તો કાઢી લેવાનું છે. મારું તો અહીંયા પરફેક્ટ લોટ પણ પરફેક્ટ છે અને ટીકી પણ પરફેક્ટ છે. લોટ વધારે વધતો નથી અને પરફેક્ટ શેપમાં થઈ જાય છે. તો આ રીતે પરફેક્ટ શેપ મળે છે. આ જ રીતે આપણે બીજી લેયર પણ વણી લઈશું. તો બધી જ પૂરીઓ આ રીતે આપણે વણી લેવાની છે, પાતળી વણવાની છે. ઘારીનું ઉપરનું લેયર હોય છે ને એ ખૂબ જ પાતળું હોય છે, જેથી ખાવાની ખૂબ મજા આવે અને ક્રન્ચીનેસ પણ આવે અને સ્ટફિંગનો ટેસ્ટ પણ ઉભરીને આવે. માટે થોડું પાતળી હોવી ખૂબ જરૂરી છે. અને સ્ટફ પણ સરસ રીતે જ કરવાની છે, જેથી આપણે તળતી વખતે એનું સ્ટફિંગ બહાર ના નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે ચપટી વાળતું જવાનું છે અને વણતું જવાનું છે. અને ઉપર જો વધારે લોટ હોય તો ચોક્કસથી કાઢી લેવો, દબાવવો નહીં, નહીંતર ત્યાંથી જાડી થઈ જશે. મારે પરફેક્ટ ખેંચીને દબાવાય એટલું જ લોટ છે, વધારે છે નહીં, માટે હું એક્સ્ટ્રા લોટ કાઢતી નથી. જો તમારે વધ્યો હોય તો એ લોટ કાઢી લેવો.
હવે આપણી બધી જ આ રીતે પૂરીઓ વણાઈ આવી ઘારીઓ વણાઈને તૈયાર થઈ ગઈ છે પરફેક્ટ શેપમાં અને ખૂબ જ સરસ એવી. હવે આપણે એક વાટકીમાં 3 ચમચી જેટલું ઘી લીધું છે. 2-3 ચમચી જેટલું ઘી લેવાનું છે. હવે આ ઘીમાં આપણે થોડું 2 ચમચી જેટલી ખાંડ દળેલી લેવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરતાં એવું ફીલ થાય કે ઘી થોડું ઓછું છે તો તમે થોડું ઘી વધારે પણ નાખી શકો છો. આ આપણી ઘારી તળાઈ જાય પછી ઉપર લગાવવા માટે આવા બેટર તૈયાર કરવાનું છે. ઘારી જ્યારે તળાઈને પ્રિપેર થઈ જાય છે ત્યારે તેના ઉપર આ લગાવવાનું છે. માટે આપણે અગાઉથી જ તેને તૈયાર કરીને મૂકી દેવાનું છે. તો આ રીતે જેમ જરૂર પડતી જાય એમ ઘી નાખવાનું છે. કુલ 3-4 ચમચી જેટલું ઘી જશે અને 2-2.5 ચમચી જેટલી સાકર જશે. તો આ રીતે આપણે પ્રોપરલી મિક્સ કરીને ખૂબ જ સરસ એવું ઘાટું બેટર તૈયાર કરવાનું છે. જે આપણી ઘારી તળાઈ જશે ત્યારબાદ તેના પર સ્પ્રેડ કરવાનું છે. તો હવે આપણું આ ઘારી પર લગાવવા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકવાનું છે. આ રીતે છીછરી પેન આવે છે તે લેવી ખૂબ જરૂરી છે જેથી ઘી વધારે પ્રમાણમાં ના જોઈએ અને જોઈતા પ્રમાણમાં જોઈએ. એ માટે આપણે 2 કપ અહીંયા ઘી તળવા માટે લીધું છે. ઘી આપણું ગરમ થાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. જો ફૂલ ટેમ્પરેચરવાળું ઘી લેશું આપણે તો એમાં આ ઘારી ઉપર વધારે પ્રમાણમાં બબલ થઈ જશે. માટે ટેમ્પરેચર ખૂબ જ લો હોય. ગરમ થઈ ગયા બાદ તેને થોડું ઠંડુ થઈ જવા દેવાનું અને ત્યારબાદ જ આપણે બધી ઘારી નાખવાની છે. ઘારી પણ ખૂબ જ આરામથી નાખવાની છે. લેયર પાતળું હોય છે માટે એને એકદમ આરામથી જ તેલમાં ડીપ કરવાની છે. આ રીતે ઉપરથી આપણે તેલ નાખતા જઈશું જેથી પલટાવતી વખતે તેનો નીચેનો ભાગ ચોંટે નહીં. એ માટે આ રીતે આપણે ઉપરથી ઘી નાખતા જઈશું જેથી ઉપરનો ભાગ પણ થોડો ચડી જાય અને એકદમ ધીમી રહીને આપણે તેને પલટાવી દઈશું. બંને બાજુ તેને આ રીતે આપણે ફ્રાય કરવાની છે. તળતી વખતે ઘીમાં તળતી વખતે ખૂબ જ સાવધાની રાખવાની છે અને તેનું લેયર પાતળું હોવાથી ફાટી જાય એવી શક્યતા છે. માટે ખૂબ જ એકદમ નાજુકતાથી એની સાથે પલટાવવાની છે અને આ રીતે બંને બાજુ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે તે ઘારીને કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજી ઘારી પણ તળી લેવાની છે. તો બધી જ ઘારી આપણે આ રીતે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ તળવાની છે. જો બહુ જ ટેમ્પરેચરવાળું ઘી હશે તો જે આપણે બબલ થઈ જાય છે ને ઘારી પર એ બબલ વધારે પ્રમાણમાં થઈ જશે. તો બંને સાઈડ આ રીતે આપણે ઘારીને ફ્રાય કરશું અને ઉપર તેલ નાખતા રહીશું અને ધીમે રહી આપણી બધી જ ઘારીઓ કાઢી લઈશું અને ફ્રાય થઈને આપણી ઘારી રેડી થઈ જાય છે. તો આપણી બધી જ ઘારીઓ રેડી થઈ ગઈ છે તળાઈને. હવે આપણે જે બેટર બનાવ્યું હતું ઘી અને ખાંડ કે સાકરનું એ હવે આના પર આપણે એપ્લાય કરવાનું છે. તો આ રીતે આપણે ચમચીથી તેના પર એપ્લાય કરશું. યુઝ્યુઅલી તો સુરતમાં પેલું જામ ખંભાળિયાનું ઘી આવે છે ને તે વપરાતું હોય છે પણ હું એ નથી વાપરી રહી. હું આ રીતે ઘી અને સાકરનું બેટર બનાવું છું અને તે જ યુઝ કરી રહી છું. આપને જો એ જામ ખંભાળિયાનું ઘી વાપરવું હોય તો એ વાપરી શકો છો. તો આ બેટર બનાવવાની જરૂર નથી. ડાયરેક્ટ જામ ખંભાળિયાનું ઘી આ રીતે લગાવી દેવાનું છે. એક લેયર લગાવ્યા બાદ ફ્રીજમાં 10 મિનિટ જેવું મૂકી દેવાનું અને ત્યારબાદ ફરી તમારે બીજું લેયર લગાવવું હોય તો બીજું લેયર લગાવી દેવાનું અને તેના પર આ રીતે પિસ્તાની કતરણ કરીને લગાવી દેવાની. તમને મારી માહિતી સારી લાગતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર ચોક્કસથી કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.